हाय हेलो हाउ आर यू। आज आपणे चेप्टर 1 बीजा लेक्चर में गणना प्रकारों विषय अभ्यास करशू। हूँ नेहल शाह, एबीसी क्लासेस गांधीनगर ने यूट्यूब चैनल पर आपनु हार्दिक स्वागत करूँ छू। आज आपणे गणना प्रकारों विषय समझीशू। तो लेट्स स्टार्ट। प्रीवियस लेक्चर में मैं जोयुं हतुं ए मुजब हवे आपणे अहींया गणनी रीत, गण कई रीते लखी शकाय ए उपरथी हवे गणना प्रकारों समझीशुं। विद्यार्थी मित्रों, तो सौथी पहला गणना प्रकारों आपणे समझीए ए पहला, धारो के एक वस्तु तमारे समझवा जोईए के धारो के कोई गण ए छे, एनी अंदर आपणी जोड़े सभ्य छे ए बी सी अने डी, राइट। तो विद्यार्थी मित्रों, आ गणना सभ्यों ने मारे दर्शावा होय तो एने नंबर ऑफ ए बराबर केटला छे, आ गणनी अंदर चार सभ्य छे तो नंबर ऑफ ए बराबर चार छे एम दर्शाई शकाय। तो कोईपण गणना सभ्यों ने दर्शावा होय तो नंबर ऑफ ए बराबर चार अहींया नंबर ऑफ ए वडे दर्शाई शकाय, जे ते गण होय एनुं नाम लखी शकीए छे। चलो बगा, सौथी पहेलो प्रकार गणनो प्रकार छे ए छे खाली गण, राइट। एने आपणे कहीए छे इंग्लिशमां एम्प्टी सेट, नल सेट, આપણે એને કહીશું એમ્પ્ટી સેટ। ઓકે, સેટને લખ્યું એટલે યાદ આવે તમને। તો ખાલી ગણ એટલે શું? જે ગણ એક પણ સભ્ય ધરાવતો ના હોય તેવા ગણને ખાલી ગણ કહે છે। જેમ કે બરાબર આ બોટલની અંદર હાલમાં અત્યારે કોઈ પાણી નથી, તો સ્વાભાવિક છે, મતલબ અહીંયા બરાબર કોઈ લિક્વિડ નથી, સો દેટ્સ વાય આ બોટલ કેવી છે, ખાલી છે। એ રીતે ગણની પરિભાષામાં બરાબર અહીંયા આપણે લખી શકીએ કે જે ગણ एक पण सभ्य धरावतो ना होय तेवा गणने खाली गण कहे छे। क्यो गण कहे छे? बका खाली गण कहे छे। तो आगर समझिए खाली गणनो संकेत शुं छे। तो संकेत में खाली गण ने फाई अथवा अवसिंगल ब्रैकेट वड़े दर्शावाय छे। ओके बका, तो संकेतमां एने कई रीते फाई, आ तमे अहींया बदलावो छो ए फाई छे, अथवा आ सिंगल खाली गण एना वडे आपणे एने दर्शाई शकीए छीए अथवा दर्शाईए छीए। ओके सारू, हवे आगळ वधी पका गणनो संकेत जो, तो एनु एक उदाहरण जोईए। तो उदाहरण एटले हुं एम कहूं के गण, एवो गण एटले के एक्स, एवो एक्स बराबर एक्स ए बे थी नानी, બે થી નાની અવિભાજ્ય સંખ્યા, બે થી નાની અવિભાજ્ય સંખ્યા જ્યાં બરાબર અત્યારે એમ કહીએ કે એક્સ બિલોંગ્સ ટુ એન છે। તો બે થી નાની અવિભાજ્ય સંખ્યા બરાબર કોઈ છે નહીં, કારણ કે સૌથી નાની અવિભાજ્ય સંખ્યા, અવિભાજ્ય પૂર્ણાંક કેટલા છે? બે છે બરાબર। માટે આ ગણમાં કોઈ સભ્ય આવતો નથી, તો આને શું કહે છે? આપણે ખાલી ગણ કહીએ છીએ, રાઈટ। એ જ રીતે આપણે અહીંયા જોઈએ કે એકાકી ગણ, એકાકી ગણ તો જે ગણમાં માત્ર એક જ સભ્ય હોય તેવા ગણને એકાકી ગણ કહે છે। શું કહે છે? એકાકી ગણ કહે છે, સમજી ગયા? તો જે ગણ માત્ર એક, શબ્દ શું આવ્યો બકા કે અહીંયા માત્ર એક જ સભ્ય ધરાવે, વન એન્ડ ઓનલી વન, તો તેવા ગણને આપણે શું કહીએ છીએ? એકાકી ગણ કહીએ છીએ। તો ફોર એક્ઝામ્પલ તમે અહીંયા એને ઇન્ડિકેટ કરી શકો છો બકા કે અહીંયા સૌથી પહેલાં,
तो के हूँ एम लखी सकूँ के गण ए बराबर ध्यान रखो आ रीते हूँ लखू छू राइट। तो अत्यारे गणनी अंदर कोई घटक है बराबर, अत्यारे आ निशानी थी गई बराबर, कोई सभ्य बनी गयो। जयरे आ शू बत सीम्बॉल ऑफ द एम्प्टी चेर, खाली गण नो बराबर निशानी थी। अत्यारे आ एक घटक थी गयो आ गण नो, अने आ गणनी अंदर अत्यारे एक ज घटक देखाय छे, माटे आपणे एने शू कहीए छीए, एकाकी गण कहीए छीए राइट। सर हवे आगर वधी बका ए पछी जोईए शांत गण शू आवशे, शांत गण राइट। तो शांत एटले तोफानी के शांत एवी रीते नहीं बराबर, मेसनी अंदर शांत एटले तो जे गण अथवा एम कही सको कि जे गण खाली गण छे अथवा बराबर गणना सभ्योनी संख्या ने पूर्णांक वडे दर्शावी शकाय तेवा गण ने आपणे शांत गण कहीए छीए राइट। तो हूँ एम कहूँ के जे गण खाली होय अथवा अथवा गणना सभ्योनी संख्या ने पूर्णांक स्वरूपे स्वरूपे दर्शावी शकाय दर्शावी शकाय तेवा गण ने शू कहे छे बका, शांत गण कहीए छीए बराबर, शांत गण कहे छे। शू कहे छे? शांत गण कहे छे। એનો મતલબ ખાલી ગણ હોય તો એમાં તમે એક્ઝેક્ટ લખો છો કે ઝીરો સભ્ય, એકાકી ગણ છે તો એક્ઝેક્ટ એક ઘટક રાઈટ, તો એને તમે પૂર્ણાંક સ્વરૂપે દર્શાવી શકો છો, માટે આપણે એને શું કહીએ છીએ, શાંત ગણ કહીએ છીએ। સારું, જેમ કે અત્યારે આપણે અહીંયા આમ લખો કે ધારો કે હું એવું કહેવા માગું છું કે ગણ એ, તો ગણ એ બરાબર છ ના અવયવ, ગણ એ એટલે કે એક્સ બરાબર, તો એક્સ એ છ ના અવયવ છે રાઈટ। તો હવે તમે જાણો કે ગણે આ ગુણધર્મની રીતે કયું હવે, તો કે એક બે ત્રણ અને છ, તો આ ગણ કેવો છે, શાંત ગણ છે, કારણ આ ગણની સભ્ય સંખ્યા તમે દર્શાવી શકો છો રાઈટ। તો કેટલા છે, આ ગણની અંદર ચાર ઘટક આવેલા છે, માટે આપણે એને શું કહીએ છીએ, શાંત ગણ કહીએ છીએ। તો વ્યાખ્યા એવું કહે છે કે ક્યાંક ગણ ખાલી ગણ હોય અથવા ગણની સભ્ય સંખ્યાને તમે પૂર્ણાંક સ્વરૂપે જો દર્શાવી શકતા હોય તો તેવા ગણને આપણે શું કહીએ છીએ, શાંત ગણ કહીએ છીએ। આવી ગયો ખ્યાલ? ચલો તો આગળ વધીએ એ રીતે બકા। હવે શાંત ગણ પછી આપણી જોડે આવે અનંત ગણ, શું આવે, અનંત ગણ। તો અનંત ગણ એટલે શું, શબ્દ ઉપરથી ખ્યાલ આવે છે આપણને કે સર અનંત ગણ, તો અનંત ગણનો અર્થ એવો થાય કે જે શાંત નથી તે અનંત છે, જે શાંત નથી તે કેવા છે, અનંત છે રાઈટ। તો આપણે અહીંયા લખી કાઢીએ કે જે ગણ શાંત નથી બરાબર બરાબર તેવા ગણને અનંત ગણ કહે છે, તેવા ગણને અનંત ગણ કહે છે ઓકે। તો અહીંયા હું લખું અનંત ગણ છે, તો એક વસ્તુ યાદ રાખો કે અનંત ગણ છે ને એને ક્યારેય યાદી સ્વરૂપમાં ના લખી શકાય, કારણ કે અનંત છે બકા, ઇન્ફાઇનાઇટ બરાબર આવે, માટે આપણે એને યાદી સ્વરૂપે દર્શાવી શકતા નથી। તો ઉદાહરણ તરીકે ધારો કે લઈએ તો બધા જ સંખ્યા ગણ શું આવી ગયા, બધા જ સંખ્યા ગણ એ કેવા છે, શાંત ગણ છે, બધા જ સંખ્યા ગણ છે એ બધા કેવા કહેવાય બકા, શાંત ગણ છે બરાબર, બધા એ અનંત ગણ કહેવાય, બધા જ સંખ્યા ગણ એ કેવા છે, સ્વાભાવિક છે એવા ગણ, ફરીથી કહું છું કેવા ગણ, અનંત ગણ છે, ઇન્ફાઇનાઇટ છે બરાબર, પૂર્ણાંક સંખ્યાઓનો ગણ, બેકી સંખ્યાઓનો ગણ, અયુગ્મ સંખ્યાઓનો ગણ, સમ્ય સંખ્યાઓનો ગણ બરાબર, પૂર્ણાંક સંખ્યાઓનો ગણ, કાઉન્ટિંગ નંબર એટલે પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ, વાસ્તવિક સંખ્યાઓનો ગણ, અને આપણે ભણીએ છીએ, આપણે અગિયાર સાયન્સમાં ભણશું બરાબર, એ છે કયો, કોમ્પ્લેક્સ નંબર્સ બરાબર, તો એ પણ આપણા માટે પણ એ અનંત ગણ જ છે। તો આ અનંત ગણનો અર્થ હવે પછી આગળ વધી વખત એક એક નવો ગણ છે જેને આપણે અત્યારે કહીએ છીએ કે જેમ સમાન ગણ,
શું આવે? સમાન ગણ. તો પહેલું અહીંયા કન્ડિશન શું કે ખાલી ના હોવો જોઈએ, બરાબર? તો કે જે ગણના સભ્યો સમાન હોય, શું હોય? જે ગણના સભ્યો સમાન હોય બંનેના, બરાબર? તો કે અહીંયા આપણે લખીએ કે જે ગણ એટલે જે બે ગણના સભ્યો સમાન હોય તે બેને એકબીજાના સમાન ગણ કહેવાય. પરંતુ આપણે એવું લખીએ કે ગણ એ અને બી માટે, ગણ એ અને બી માટે, બરાબર? ગણ એના પ્રત્યેક ઘટક ગણ બીનો પણ સભ્ય હોય, બીનો પણ સભ્ય હોય અને ગણ બીના, બરાબર, દરેક ઘટક ગણ એના, ગણ એના પણ સભ્ય હોય તો એ અને બી સમાન ગણ છે, સમાન ગણ છે, રાઈટ? તો એને સંકેતમાં એ બરાબર બી વડે દર્શાવાય. શું સંકેતમાં એને શું કહેવાય? એ બરાબર બી દર્શાવાય. બહુ સિમ્પલ છે બકા. જો શું કહે છે, સીધી સાદી વસ્તુ કે ગણ એ હોય, એના બધા જ ઘટકો ગણ બીમાં આવેલા હોય અને ગણ બીના બધા જ ઘટકો ગણ એમાં આવેલા હોય, તો એ અને બી કેવા છે? સમાન ગણો છે. કેવા ગણ છે? સમાન ગણ છે. ઓકે, સારું. હવે તો આપણે આગળ જોઈ ગયા છીએ, શું જોઈ ગયા છીએ? તો કે સર ગણ એ બરાબર અહીંયા 1, 2, 3 અને 4, જ્યારે ગણ બી બરાબર આપણી જોડે છે 2, 4, 1 અને 3. તો આ બંને ગણ સમાન ગણ હોઈ શકે કે ના હોઈ શકે? તો અહીંયા આપણે આગળ ભણી ગયા એમ ગણમાં ક્રમનું મહત્વ નથી. ગણના સભ્યો દર્શાવીએ ત્યારે આપણે શું છે, ક્રમનું મહત્વ નથી. અથવા અને બીજી કઈ કન્ડિશન હતી? રિપીટેશન ઇઝ નોટ અલાઉડ. તો અહીંયા આપણે જોઈએ કે હા સર આડાવરી છે પણ સભ્ય તો સેમ જ છે, માટે અહીંયા શું કહેવાય? એ બરાબર બી દર્શાવી શકાય. આવી ગયો ખ્યાલ? સારું. એ પછી જોઈએ બકા સામ્ય ગણો. શું આવ્યું? સામ્ય ગણો. તો સામ્ય ગણ એટલે શું? તો અહીંયા આપણે થોડુંક યાદ રાખવાનું છે કે હું એમ સિમ્પલ કહું કે ગણ એ બે ગણો, ગણ એ અને ગણ બી ના સભ્યોની સંખ્યા, સભ્યોની સંખ્યા સમાન હોય હોય તો એ અને બી સામ્ય ગણ છે. સામ્ય ગણ છે. ઓકે, પડી ગઈ ખબર? શું કહેવા માંગે છે? તો કે સાહેબ ગણ એ બીના સભ્યોની સંખ્યા, એટલે અહીંયા એવું છે કે નંબર ઓફ એ બરાબર નંબર ઓફ બી, તો એને શું કહેવાય બકા? સામ્ય ગણ કહેવાય. સંકેતમાં, રાઈટ, સંકેતમાં એ સામ્ય બી વડે દર્શાવાય. એ સામ્ય દર્શાવાય. આવી ગયો ખ્યાલ? તો એ સામ્ય બી વડે દર્શાવાય. ખાલી સભ્યોની સંખ્યા સમાન હોવી જોઈએ. તો ગણ એ અને ગણ બીના સભ્યોની સંખ્યા સમાન હોય, રાઈટ, તો આપણે એને શું કહીએ છીએ? એ સામ્ય બી કહીએ છીએ. તો અહીંયા 1 માર્કનો એમસીક્યુ અથવા ખરું ખોટું તમારે યાદ રાખવાનું છે કે દરેક સમાન ગણ એ સામ્ય ગણ છે પણ દરેક સામ્ય ગણ એ સમાન ગણ નથી. કારણ કે અહીંયા ઉદાહરણ તમે જોયું તો અહીંયા જ વસ્તુ હું અહીંયા તમને બતાવું કે ગણ એ બરાબર અહીંયા છે એ બી સી અને ડી, જ્યારે ગણ બી બરાબર તમારી પાસે છે અહીંયા 1, 2, 3 અને 4. તો અહીંયા આપણે જોવા જઈએ કે નંબર ઓફ એ ગણ એમાં આવેલા ઘટકોની સંખ્યા કેટલી છે? 4. એ જ રીતે ગણ બીમાં આયેલા સભ્યોની સંખ્યા કેટલી છે? 4. તો અહીંયા ગણ એ અને બીના સભ્યો સમાન નથી પણ કેવા છે? સંખ્યા સરખી છે માટે એ સામ્ય છે પણ સમાન નથી. તો દરેક સમાન ગણ એ સામ્ય ગણ છે પણ દરેક સામ્ય ગણ એ સમાન ગણ
નથી. તો તમે આ નાના નાના થિયરી પોઈન્ટ સમજી લીધા હોય તો આપણે એ વધુ યાદ રહે એના માટે આપણે એક્સરસાઇઝનો મહાવરો કરીએ. તો ચલો વિદ્યાર્થી મિત્રો, વી નીડ ધ પ્રેક્ટિસ, તો આપણે એને પ્રેક્ટિસ તરફ આગળ જઈએ. તો સ્વાધ્યાય 1.2 ક્વેશ્ચન 1, નીચેનામાંથી કયા ગણ એ ખાલી ગણ છે? બરાબર, તે આપણે ખાલી ગણના ઉદાહરણ છે તે જણાવવાનું છે. ઓકે, તો આગળ વધીએ. 2 વડે વિભાજ્ય અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ. ભાઈ, 2 વડે અયુગ્ભાજ્ય શું છે? 2 વડે વિભાજ્ય, પણ કેવી? અયુગ્મ. ભાઈ, અયુગ્મ સંખ્યાઓ કોને કહેવાય? જે 2 વડે ભગાતું ના હોય એ જ, રાઈટ. તો અહીંયા ઓટોમેટિક શું થઈ ગયું? તો આ ગણ 2 વડે ભાગી ના શકાય, માટે આ કેવો છે બકા? ખાલી ગણ છે. શું છે? ખાલી ગણ છે. યુગ્મ અવિભાજ્ય પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ. યુગ્મ એટલે બે કી, અવિભાજ્ય પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ. તો કે સર, 2 તો આવે કે ના આવે? આવે. તો આ ગણ કેવો છે? ખાલી ગણ નથી, રાઈટ. તો શું આવશે? આ બકા ખાલી ગણ નથી. ચલો આગળ વધીએ. ત્રીજું શું કહે છે? x એ પ્રાકૃતિક સંખ્યા છે, પણ અહીંયા કીધું કે x is less than 5 અને x is greater than 7. એવી સંખ્યા કે જે 5 થી નાની હોય, પૂર્ણાંકની વાત છે પ્રાકૃતિક, 5 થી નાની અને 7 થી મોટી. તો કોઈ કોમન સંખ્યા હોય બકા? શું કહેવા માંગે છે વિદ્યાર્થી મિત્રો? x less than 5 એટલે કે x થી નાની પૂર્ણાંક છે, 1, 2, 3, 4 અને 7 થી મોટી તો નથી, બરાબર. તો શું આવે? એવી કોઈ સંખ્યા મળતી નથી, બરાબર ને? તો આ એટલે મળતી નથી ઇન ધ સેન્સ કે આ શું છે? x એ પ્રાકૃતિક સંખ્યા છે ખબર છે, પણ અહીંયા શું કીધું? x less than 5 અને x greater than 7. x less than 5 અને x greater than 7. ચલો, તો x એ કેવી પ્રાકૃતિક સંખ્યા? એટલે કે x એ પ્રાકૃતિક સંખ્યા છે જે 5 થી નાની હોય બગા, તો અને 7 થી મોટી હોય, 2 એક સાથે અને કીધું છે એક સાથે પોસિબલ ના હોય, માટે આ શું છે? ખાલી ગણ છે. ખાલી ગણ છે. ચલો ક્વેશ્ચન નંબર 4, વાય એ ભિન્ન સમાંતર બરાબર રેખાઓનું સામાન્ય બિંદુ છે. તો પહેલો જ ક્વેશ્ચન, યુ આર ધ મેથ સ્ટુડન્ટ સર, પહેલી જ વસ્તુ છે સમાંતર રેખાઓ. આ બે છે છેડા, એ સમાંતર છે એકબીજાની, આ બે બરાબર આ બોર્ડની સમાંતર બાજુઓ છે. તો સમાંતર બાજુ કોને કહે? બે છેદતી અથવા કોઈ બે રેખાઓ કોઈ બિંદુમાં છેદે તો એને છેદતી રેખા કહેવાય, ના છેદે એને સમાંતર કહેવાય. તો સમાંતર રેખાનું સામાન્ય બિંદુ કોઈ હોય નહીં, માટે આ ગણ નથી, એટલે સોરી ખાલી ગણ છે એમ. શું છે? ખાલી ગણ છે. આગળ વધીએ. નીચેનામાંથી કયા ગણ શાંત ગણ છે અને અનંત ગણ છે તે જણાવો. શાંત ગણનો અર્થ એવો નંબર ઓફ એ વડે દર્શાવી શકાય જો સભ્યોને, તો એ બધા શાંત ગણ છે, અને ના દર્શાવી શકીએ તો એ બધા અનંત ગણ છે. ચલો, વર્ષના મહિનાઓના ગણ. તો શું આવે? જાન્યુઆરીથી શરૂ કરી બરાબર, જાન્યુઆરીથી શરૂ કરી આપણને ખબર છે ક્યાં આવશે? ડિસેમ્બર સુધી આવશે, કરેક્ટ. મતલબ કહેવાનો મતલબ કે આને ગણ એ કહીએ તો એમાં કેટલા આવશે? 12 મહિના, રાઈટ. તો આપણે એને સભ્ય સંખ્યા વડે, પૂર્ણાંક સંખ્યા વડે દર્શાવી શકીએ. તો જે ગણના સભ્યોને પૂર્ણાંક સંખ્યા વડે દર્શાવી શકો એ કેવો ગણ છે? શાંત ગણ. કેવો ગણ છે? શાંત ગણ છે, કરેક્ટ સર. ચલો નંબર 2 શું કહે છે? આને જોઈને કે સર આ તો 1, 2, 3, તો પહેલાં જ કીધું કે અનંત ગણને આપણે મોસ્ટલી યાદીની રીતે દર્શાવી શકતા નથી, આ અનંત બતાવે છે, માટે કેવો છે? તમને ખ્યાલ આવી ગયો કે સર અનંત ગણ છે, નંબર ઓફ એ વડે દર્શાવી શકાય. આનો અંત ક્યાં છે નથી ખબર. અહીંયા 1, 2, 3 અને 100, તો કે સર અહીંયા તમે ડોટ ડોટ આવે છે, પણ બકા અહીંયા છેલ્લે 100 સંખ્યા છે, એનો મતલબ આ ગણની અંદર કુલ સભ્ય પૂર્ણાંક સંખ્યા કેટલા છે? 100. અને 100 હોય આ રીતે દર્શાવી શકીએ તો આપણે એને શું કહીએ છીએ? શાંત ગણ કહીએ છીએ. શું કહીએ છીએ? શાંત ગણ કહીએ છીએ. આઈ ગયો ખ્યાલ? 100 કરતા મોટા ધન પૂર્ણાંકોનો સમૂહ. 100 કરતા મોટા, આ બધી સંખ્યાથી 100 ને 100 થી નાની હતી એટલે શું બન્યું? શાંત ગણ ગણી શકતા હતા. બકા 100 થી મોટા પૂર્ણાંક, તો 100 થી મોટા પૂર્ણાંક તમે થિંકિંગ કરો, રાઈટ. તો કે સર 100 થી મોટા પૂર્ણાંકની વાત છે તો 101, 102, રાઈટ, 103, આ રીતે કરીને ઇન્ફાઇનાઇટ સુધી આવી શકે, માટે આ કેવો છે? અનંત ગણ છે.
99 કરતા નાની અવિભાજ્ય સંખ્યાઓનો ગણ લખી શકો કે બનાવી શકો છો બરાબર છે અવિભાજ્ય સંખ્યાઓનો ગણ 2 છે 3 છે 5 છે 7 છે 11 13 17 19 23 29 એ રીતે તમે 100 સુધી જઈ શકો છો અને ગણી શકાય એટલી હોય છે માટે એને આપણે શું કહીએ છીએ શાંત ગણ કહીએ છીએ શું કહીએ છીએ શાંત ગણ સમજી ગયા માટે એ ગણને આપણે કેવો છે શાંત ગણ કહીએ છીએ તો વિદ્યાર્થી મિત્રો આટલે સુધી પડી ખબર ફરીથી આપણે ક્વેશ્ચન નંબર 3 કરીએ કે એમાં પણ ગણ શાંત ગણ છે અને કયા ગણ અનંત છે તે જણાવો બરાબર કયા શાંત છે અને કયા અનંત ગણ છે તે જણાવો એક્સ અક્ષને સમાંતર રેખાઓનો ગણ રાઈટ સર કે એક્સ અક્ષને કીધું છે ને બરાબર તો એક્સ અક્ષને સમાંતર રેખાઓ તો એના માટે તમે થોડું કોઓર્ડિનેટ જ્યોમેટ્રી કરી લો બરાબર તો કે સર આ એક્સ અક્ષ છે આ ઓરિજિન છે આ એક્સ ડેશ આખે આખો એક્સ ડેશ એક્સ એટલે હવે એને સમાંતર રેખા તો અહીંયા તો વાય એક્સ પર તો ઇન્ફાઇનાઇટ બિંદુ આવી શકે ને આ રીતે બરાબર તો આ બધી કેવી થઈ ઇન્ફાઇનાઇટ આપણને રેખા મળે કરેક્ટ રાઈટ તો કેટલી મળે તો કે સર અનંત રેખાઓ મળે તો અનંત રેખાઓ મળે છે માટે આપણે આ શું થઈ ગયો અનંત ગણ કહેવાય શું કહેવાય અનંત ગણ કહેવાય તો આનો આન્સર શું થઈ ગયો અનંત ગણ અંગ્રેજી મૂળાક્ષરોનો તો નંબર ઓફ બી એ બી સી ડી તો આવડે છે તો કુલ 26 મૂળાક્ષરો છે તો તમે એને સભ્ય સંખ્યા વડે દર્શાવી શકો છો આ તો અનંત છે તો સભ્ય સંખ્યા વડે દર્શાવી નતું શકાતો અને દર્શાવી શકાય છે માટે આ કેવો છે શાંત ગણ છે ઓકે ચલો પાંચની ગુણિત સંખ્યાઓનો ગણ પાંચની ગુણિત ક્યાં સુધી છે આપ્યું છે ના પાંચની ગુણિત ઓકે તો પાંચની ગુણિત એટલે તમે તો વ્યાખ્યા મુજબ જાણ કે જે એકમનો જે સંખ્યાનો એકમનો પાંચ અથવા ઝીરો એ બધી જ પાંચ વડે વિભાજ્ય છે રાઈટ તો આપણે એમ લખીએ કે ગણ સી બરાબર શું આવ્યું કે 5 10 15 20 આ રીતે ઇન્ફાઇનાઇટ છે માટે આ ગણ કેવો છે બકા અનંત ગણ છે કેવો ગણ છે અનંત ગણ છે રાઈટ સમજી ગયા ઓકે હવે આગળ આપણે વધીએ પૃથ્વી પર વસતા પ્રાણીઓનો ગણ તો બાયોલોજી વાળા જે પણ જેમ આપણે એમ કહીએ છીએ કે ભાઈ 84 લાખ યોનિ છે બરાબર એમ કોઈ પર્ટિક્યુલર લાસ્ટ આંકડા વગેરે આપણે છે એટલે અત્યારે હાલમાં પૃથ્વી પર નોંધ આપણે જે કિંગડમ્સ પ્રાણી એટલે એનિમલ કિંગડમને સીધી વસ્તુ છે બરાબર પ્લાન્ટ કિંગડમ્સ વિશે જે સમજીએ છીએ ને એમાં જે આપણે અત્યારે નોંધ છે બરાબર જાણીતા છે બધા તો એની પર્ટિક્યુલર સંખ્યા આપણી જોડે નોંધ છે એમાં છે એનાથી વધારે હશે બરાબર પણ એ ખબર છે માટે આ છે એને આપણે શું કહીએ છીએ શાંત ગણ કહીએ છીએ રાઈટ તો એની સંખ્યા આપણા જોડે છે માટે આપણે એને શાંત ગણ કહીએ છીએ ઉગમ બિંદુમાંથી પસાર થતા વર્તુળોનો ગણ તો ઉગમ બિંદુમાંથી તો અહીંયા પણ એકવાર જોઈએ કે આ ઉગમ બિંદુ છે કરેક્ટ બકા આ આપણું એક્સ અક્ષ આ ઉગમ બિંદુ આ વાય અક્ષ આ ઉગમ બિંદુ રાઈટ તો અહીંયા માની લો કે ઉગમ બિંદુમાંથી પસાર થતું કીધું છે તો હું એક બનાવું કે એક ત્રિજ્યા વાળું આ વર્તુળ છે કરેક્ટ પછી બે ત્રિજ્યા વાળું વર્તુળ છે એ રીતે એક્સ અક્ષ ઉપર 3 ત્રિજ્યાવાળું વર્તુળ છે એ રીતે આપણે વાય એક્સ પર પણ લઈ શકીએ રાઈટ 1 ત્રિજ્યાવાળું વર્તુળ એનાથી વધુ ત્રિજ્યા હોય એ રીતે ઇન્ક્રીઝ થતું હોય તો આ રીતે કેટલા પણ આવી શકે સર્કલ તો વર્તુળોનો ગણ તો શું આવે કે સર અનંત આવે નંબર ઓફ દર્શાવી શકતા નથી માટે આ ગણ કેવો છે અનંત ગણ દર્શાવે છે શું દર્શાવે બકા અનંત ગણ દર્શાવે છે કરેક્ટ સારું હવે નક્કી કરો કે સમાન ગણ તો સમાન ગણમાં શું યાદ રાખવાનું તો ગણ એ અને બીના બધા જ ઘટકો સમાન હોય એના બધા જ ઘટકો બીમાં આવેલા હોય બીના બધા જ ઘટકો એમાં હોય તો તેવા ગણને આપણે શું કહીએ છીએ એ અને બીને સમાન ગણ કહેવાય તો એને એ ઇક્વલ ટુ બી વડે દર્શાવાય તો ચલો પહેલો જ ક્વેશ્ચન પર જોઈએ તો સર ગણ એમાં એ બી સી ડી કરીને સભ્ય આપેલા છે અહીંયા ચેક કરી લઈએ ગણ એની અંદર ગણ બીની અંદર સી ડી બી એ છે તો અહીંયા એ છે તો કે હા સર અહીંયા પણ એ છે અહીંયા બી છે ક્રમનું મહત્વ નથી તો અહીંયા બી છે અહીંયા સી છે તો કે અહીંયા પણ સી છે અહીંયા ડી આપેલો છે તો હા તો કે છે માટે આ સીધે સીધું બતાવે છે કે ગણ એ બરાબર બી થાય છે કરેક્ટ તો આ બંને કેવા છે સમાન ગણ છે સારું
અહીંયા ક્વેશ્ચન નંબર 2 માં જઈએ બકા તો પહેલા શું કહેવા માંગે છે તો કે 4 તો અહીંયા 4 છે તો અહીંયા પણ શું છે 4 છે અહીંયા 8 છે કરેક્ટ તો અહીંયા પણ 8 છે અહીંયા 12 છે રાઈટ તો અહીંયા નથી તો એ છે ને અહીંયા 16 છે તો અહીંયા પણ 16 છે તો અહીંયા બકા શું રહી ગયું જે 12 છે અહીંયા નથી કરેક્ટ એ રીતે અહીંયા કોણ છે 18 પણ નથી તો અહીંયા એક એક ઘટક છે ને સમાન થતો નથી તો અહીં લખી શકો કે એ ડઝ નોટ ઇક્વલ ટુ બી હા પણ આના ઉપરથી ક્વેશ્ચન તમે કહી શકો કે આ સામ્ય છે તો આપણે શું વ્યાખ્યા કીધી હતી કે દરેક સમાન છે ને ગણો સમાન ગણો એ સામ્ય હોય પણ દરેક સામ્ય સમાન ગણ ના હોય ઓકે તો અહીંયા પણ સભ્ય સંખ્યા 4 છે અહીંયા પણ સભ્ય સંખ્યા 4 છે સામ્ય કહેવાય રાઈટ પણ શું કહેવાય સમાન ના કહેવાય બરાબર ચલો આગળ ક્વેશ્ચન નંબર 3 પર આવી જઈએ બગા તો ક્વેશ્ચન એ અને બી તો એ ગણની શું કહેવાય યાદીની રીતે આપ્યો પણ ગણ બી નથી આપ્યો તો સૌથી પહેલાં આપણે ગણ બીને બનાવી દઈએ એક્સ એક્સ એ યુગ્મ ધન પૂર્ણાંક છે અને એ 10 અને 10 કરતાં કેવો છે નાના તો 2, 4, 6, 8 અને 10 વિદ્યાર્થી મિત્રો રાઈટ યુગ્મ કીધા એટલે બેકી સંખ્યા તો 2, 4, 6, 8, 10 2, 4, 6, 8, 10 તો માટે આન્સર અહીંયા શું આવશે એ અને બી એ સામ્ય ગણ છે કેવા ગણ છે બરાબર સોરી સમાન ગણ છે અને સામ્ય પણ છે પણ આપણે અહીંયા સમાન કહેવાનું છે માટે આપણે અહીંયા સમાન ગણ છે ચલો ક્વેશ્ચન નંબર એ 4ની અંદર ગણ એ બરાબર ગુણધર્મની રીત છે તો 10નો ગુણિત છે તો 10નો ગુણિત 10, 20 બરાબર 30 અપ ટુ ઇન્ફિનિટિવ જ્યારે ગણ બીની અંદર 10 પણ છે બરાબર 15 નથી 20 છે 25 નથી 30 હશે 35 નહીં હોય તો અહીંયા આ ગણ અને આ ગણના સભ્ય સંખ્યા સમાન થતી નથી માટે એ ડઝ નોટ ઇક્વલ ટુ બી તો એ અને બી એ સમાન ગણ નથી નોટ ઇક્વલ ટુ એટલે બકા સમાન ગણ નથી ઇક્વલ ટુ એટલે સમાન ગણ છે આ સિમ્બોલ છે પડી ગઈ ખબર સારું હવે આગળ વધીએ કે નીચે આપેલી જોડીઓ જે છે એટલે કે પેર એ સમાન છે કે નહીં અને હોય એટલે ના હોય તો કારણ આપો સારું ચલો જોતા જઈએ તો આપણને તરત ખબર પડશે ગણ એ બરાબર શું આપી દીધું છે તમે કીધું રિપીટેશન ઇઝ નોટ અલાઉડ તો એફ એટલે બરાબર ફોલો તો એફ ઓ એલ બે વાર આવે છે ઓ બે વાર આવે તો શું આવી ગયું ડબલ્યુ કરેક્ટ એ જ રીતે ગણ બી બરાબર વુલ્ફ તો ડબલ્યુ એલ ઓ અને એફ કરેક્ટ તો ચેક કરી લો બરાબર એફ છે અહીંયા તો અહીંયા પણ એફ છે એ જ રીતે અહીંયા ઓ છે તો અહીંયા પણ ઓ છે અહીંયા એલ છે તો અહીંયા એલ છે અહીંયા ડબલ્યુ છે તો અહીંયા પણ ડબલ્યુ માટે એ ના બધા જ ઘટકો બીમાં આવેલા છે બીના બધા જ ઘટકો એમાં આવેલા છે માટે એ બરાબર બી થાય છે રાઈટ ચલો અહીંયા એ બી દર્શાવે છે ગણ બી બરાબર વિદ્યાર્થી મિત્રો સેટિસ્ફાય કરવાનું છે તો કે અહીંયા શું આવે ઉકેલ ગણ તો કે એક્સ સ્ક્વેર પ્લસ 5x + 6 ઇઝ ઇક્વલ ટુ 0 તો વિદ્યાર્થી મિત્રો આના આપણે શું કરવા પડે અવયવ પાડવા પડે તો સિમ્પલ 6ના એવો અવયવ પાડો કે 5 આવે પાછળ પ્લસ છે લાવવાના છે પ્લસ તો 2 અવયવમાંથી 3 × 6 સિલેક્ટ થાય બગા તો એક્સ પ્લસ 3 રાઈટ અને અહીંયા શું આવી ગયું એક્સ પ્લસ 2 ઇઝ ઇક્વલ ટુ 0 તો એક્સ બરાબર માઇનસ 3 એન્ડ એક્સ બરાબર શું આવી ગયું માઇનસ 2 કેટલા આવી ગયા માઇનસ 2 તો આપણને ગણ બીના જે સભ્ય મળ્યા એ માઇનસ 3 અને માઇનસ 2 મળ્યા તો આમ જોવા જાવ તો સર સમાન જ છે ને ના બગા આ પ્લસ પોઝિટિવ છે ને આ શું છે નેગેટિવ છે તો એ ડઝ નોટ ઇક્વલ ટુ બી તો એ અને બી એ સમાન ગણ નથી ઓકે નોટ ઇક્વલ ટુ એ સમાન ગણ નથી બરાબર અને ઇક્વલ ટુ એટલે સમાન ગણનો સિમ્બોલ છે પડી ગઈ ખઈ બરાબર તો ચલો હવે આપણે આગળ વધીએ તો કે નીચે આપેલા ગણમાંથી સમાન ગણ પસંદ કરો સમાન ગણનો અર્થ શું કે ગણ જે બે ગણની વાત થતી હોય તો એ બંને ગણના બધા જ ઘટકો સમાન હોવા જોઈએ ક્રમ અગત્યનો નથી પણ એ ગણના સભ્યો સમાન હોવા જોઈએ તો ચલો આપણી જોડે એ બી સી ડી અને ઈ એમ બધા ગણ આપી દીધા છે એ બી સી ડી ઈ અને જી કરીને એફ હા એફ જી અને એચ સુધી આપ્યા છે આટલા ગણ છે આપણી જોડે વિદ્યાર્થી મિત્રો તો આમાંથી કયા કયા ગણ સરખા થાય છે એટલે કે આપણે સમાન ગણની પેર બતાવવાનું છે બરાબર તો આપણે અહીંયા લખીએ કે કયા ગણ સમાન થાય તો સમાન ગણ ઓકે તો ચલો ચેક કરતા જઈએ એમાં આપણને મળતું જશે
બે ચાર આઠ બાર તો આઠ ચાર આઠ બાર ને ચૌદ છે તો આ બે તો સેમ થતા નથી રાઈટ એના જેવો બીજો કોઈ પણ ગણ નથી તો પહેલો તો કેન્સલ થઈ ગયો કે એની સાથે કોઈ મેચ ખાતો નથી સી પણ થઈ ગયું કે એની સાથે કોઈ મેચ થતું નથી બી ગણ બરાબર એક બે ત્રણ ચાર છે એ જ રીતે ડી બરાબર ત્રણ એક ચાર બે છે તો આપણને પહેલો ગણ કયો મળ્યો બી બરાબર ડી મળ્યો શું મળ્યો બી બરાબર ડી તો બી અને ડી એકબીજાના સમાન ગણ છે એટલે સમાન ગણ કહેવાય ડી બરાબર થઈ ગયું માઇનસ એક એક માઇનસ એક એક અહીંયા છે હા આ તો અહીંયા બીજી પેર આપણને મળી ઈ બરાબર જી રાઈટ તો આ બે પેર છે એ કેવી છે બરાબર અલ્ટિમેટલી સમાન ગણ છે આવી ગયો ખ્યાલ ઓકે પરફેક્ટ બરાબર જો હવે પછી આપણે ગણની અંદર આગળ ટોપિક ભણવાનો છે કે ઉપગણ શું છે ગણ ક્રિયાઓ કઈ કઈ છે એટલે ઓપરેશન ઓફ સેટ્સ એ બધા ટોપિક્સ આગળ આપણે ભણવાના છે માટે તમે કોમેન્ટ આ વિડીયો પર ખાસ કરજો કે તમારે આ ચેપ્ટરમાં હજી બીજા કયા પોઈન્ટ શીખવા છે ઓકે અને વિડીયોને લાઈક કરવાનું જરા પણ ના ભૂલતા અને જેથી જેટલા પણ નવા વિડીયો આવશે નવા ટોપિક્સ બનશે એ તમારી સાથે આપણે શેર કરીશું ઓકે શ્યોર કોમેન્ટ કરવાનું ના ભૂલતા ટિલ ધેન બાય બાય.